કેમ છો બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું દિવાળીના તહેવારોની સ્પેશિયલ મીઠાઈ ટોપરા પાક, જે માવા અને ચાસણીની ઝંઝટ વગર ઘરે બનાવી ખૂબ સરળ છે અને ખાવામાં તો ખૂબ ટેસ્ટી લાગે છે. તો આ ટોપરા પાક બનાવીને ખાશો તો બજારની મોટી મીઠાઈઓનો સ્વાદને પણ ભૂલી જશો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા એક કઢાઈ ગરમ કરવા મૂકીશું. કઢાઈમાં 300 ગ્રામ જેટલું દૂધ નાખીશું. દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી હલાવતા રહીશું. પછી તેમાં 100 ગ્રામ જેટલી ખાંડ નાખીશું. ખાંડ ઓગળે ત્યાં સુધી સતત હલાવતા રહેવાનું, જેથી કરીને ખાંડ નીચે ચોંટે નહીં. ખાંડનું પ્રમાણ તમારા ઘરમાં જે રીતે ગળ્યું ખાતા હોય એ રીતે વધઘટ કરી શકો છો. હવે ખાંડ ઓગળી ગઈ છે તો તેમાં 1 ચમચી ઇલાયચી પાવડર નાખીશું. 5 ચમચી ફૂડ કલર નાખીશું. પછી હલાવીને મિક્સ કરી દઈશું. ઇલાયચી પાવડર નાખવાથી મીઠાઈનો સ્વાદ ખૂબ સરસ આવે છે. પછી 200 ગ્રામ જેટલી ટોપરાની છીણ નાખીશું. પછી બરોબર હલાવીને બધું મિક્સ કરી દઈશું. હવે 50 ગ્રામ જેટલો મિલ્ક પાવડર નાખીશું. મિલ્ક પાવડર નાખવાથી મીઠાઈમાં માવા જેવો સ્વાદ આવે છે. પછી બધું હલાવીને મિક્સ કરી દઈશું. પછી 2 ચમચી દેશી ઘી નાખીશું. પછી બધું હલાવીને મિક્સ કરી દઈશું. તો જુઓ, આપણો ટોપરા પાક બનીને રેડી થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીશું. હવે એક થાળીમાં ઘીથી ગ્રીસ કરી લઈશું. પછી તેમાં ટોપરાનું મિશ્રણ નાખીશું. પછી તેને તાવેતાની મદદથી સેટ કરી લઈશું. હવે આપણે બદામની કતરણથી ગાર્નિશિંગ કરીશું. પછી તેને તાવેતાની મદદથી દબાવીને સેટ કરી લઈશું. હવે આ ટોપરા પાકને 10 મિનિટ સુધી રેસ્ટ આપીશું. 10 મિનિટ થઈ ગઈ છે તો હવે આપણે ટોપરા પાકને કાપા પાડી લઈશું.
તો જુઓ આપણો ટોપરા પાક ખાવા માટે રેડી થઈ ગયો છે. જો તમે પણ મારી આ રીતે ઘરે બનાવશો તો તમારો ટોપરા પાક પણ પોચો અને સ્વાદિષ્ટ બનશે અને તમને ઘરે વારંવાર બનાવવાનું મન થશે. તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.